હેલો ફ્રેન્ડ્સ, સ્વાગત છે તમારું મારી ચેનલ કુક વિથ નીલમમાં। આજે હું તમારી સાથે શેર કરીશ આલુ પરોઠાની રેસીપી, જે બધા જ ખાવાનું પસંદ કરે છે। સવારે નાસ્તામાં કે સાંજે જમવામાં પણ આલુ પરોઠા બનાવાય છે। વણતા સમયે ફાટશે નહીં તે રીતે આલુ પરોઠા બનાવીશું। એકદમ સરળ આ રેસીપીનો વિડીયો જો તમને પસંદ આવે તો મારી ચેનલને લાઇક અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલ બેલ આઇકોનને ક્લિક કરજો। આલુ પરોઠા બનાવવા મેં અહીંયા મીડિયમ સાઇઝના 6 બટાકા લીધા છે। વજનમાં 700 ગ્રામ છે। બટાકાને ધોઈ લેવાના અને તેને કૂકર લેવાના। 1 ગ્લાસ જેવું પાણી એડ કરી લઈશું અને જો બટાકા મોટા હોય તો તેને વચ્ચેથી કટ કરી લેવાના અને પછી એડ કરવાના। હવે ઢાંકણ ઢાંકીને 3 વિસલ કરી લેવાની છે। તો હવે બટાકા બફાય છે ત્યાં સુધી લોટ બાંધી લઈશું। તો અહીંયા 2.5 કપ ઘઉંનો ઝીણો લોટ લેવાનો છે, જે આપણે રોટલી કરતા હોઈએ છીએ તે જ લોટ લેવાનો છે। તેમાં સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું। 2 ચમચી જેટલું તેલનું મોવન એડ કરવાનું। તો તેલનું મોવન એડ ના કરીએ તો પણ ચાલે, પણ 2 ચમચી કરતાં વધારે તેલનું મોવન એડ નથી કરવાનું। તેલ અને લોટ આપણે સારી રીતે મિક્સ કરી લઈશું। હવે થોડું પાણી એડ કરતા જઈશું અને લોટ બાંધતા જવાનું છે। તો સોફ્ટ લોટ બાંધી દેવાનો, બહુ ઢીલો નહીં અને બહુ કઠણ નહીં, એ રીતે લોટ બાંધવાનો છે। તો આ રીતનો તમે જોઈ શકો છો કે લોટ ભેગો થઈ ગયો છે। તો આ રીતનો સોફ્ટ લોટ બાંધી લેવાનો અને 1 ચમચી જેવું તેલ એડ કરીને સારી રીતે લોટને 1 મિનિટ જેવું મસળી લઈશું। તો જેમ આપણે લોટને મસળીશું ને તેમ આપણો પરોઠા બહુ સરસ બનશે। તો આ રીતનો તમે જોઈ શકો છો કે સરસ લોટ બંધાઈ ગયો છે। હવે ઢાંકીને 15 થી 20 મિનિટ રહેવા દઈશું। તો ત્યાં સુધી બટાકાનો મસાલો કરી લઈએ। તો બટાકા એકદમ ઠંડા થઈ ગયા પછી આ રીતે છીણીની મદદથી છીણી લેવાના છે, જેથી વણવામાં આપણને ઇઝી પડે। તમે મેસાની મદદથી પણ મેશ કરી શકો છો। તો આ રીતે તમે જોઈ શકો છો કે મેં બધા જ બટાકા છીણી લીધા છે। તો હવે મસાલા કરી લઈએ। તો મેં અહીંયા 1.5 ચમચી મરચાંની પેસ્ટ અને 1.5 ચમચી આદુની પેસ્ટ લીધી છે, તે એડ કરી લઈશું। ફ્રેશ ધાણા ધોઈને સાફ કરીને સમારીને એડ કરવાના છે। તો ધાણાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવે છે। 1/2 ચમચી ચાટ મસાલો એડ કરવાનો। સ્વાદ પ્રમાણે મીઠું એડ કરીશું। અધકચરો પીસેલો વરિયાળીનો પાવડર 1/2 ચમચી એડ કરવાનો। 1/2 ચમચી જીરાનો પાવડર એડ કરીશું। 1 ચમચી ગરમ મસાલાની લિંક વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી જ છે, તમે ક્લિક કરીને જોઈ શકો છો। 1/2 ચમચી આમચૂર પાવડર અથવા તો લીંબુનો રસ એડ કરવાનો। 1 ચમચી કાશ્મીરી લાલ મરચું પાવડર એડ કરીશું, જેથી કલર સરસ આવશે અને બધું જ મિક્સ કરી લેવાનું। તો બધું હળવે હાથે મિક્સ કરીશું, બહુ મસળીને મિક્સ નથી કરવાનું। હવે કસૂરી મેથી 1 ચમચી હાથેથી આ રીતે મસળીને એડ કરીશું, જેથી પરોઠાનો ટેસ્ટ સરસ આવશે અને મિક્સ કરી લેવાનું। તો કસૂરી મેથી એડ કરવી ઓપ્શનલ છે, પણ કસૂરી મેથીનો ટેસ્ટ એટલો સરસ આવે છે ને પરોઠામાં। તો આ રીતે મિક્સ થઈ જાય એટલે તેના સહેજ મોટા લુવા વાળી લેવાના। બસ આ રીતના આટલા મોટા લુવા આપણે વાળી લઈશું અને તે રીતે આપણે બધા જ લુવા વાળી લેવાના છે। હવે લોટને પણ 20 મિનિટ જેવું થઈ ગયું છે। તો ફરી થોડી વાર આપણે મસળી લઈશું। તો આ રીતે ફરી મસળવાથી આપણા પરોઠા બહુ સરસ થશે। લોટ સરસ સોફ્ટ પણ થઈ ગયો છે, તમે જોઈ શકો છો। હવે મીડિયમ સાઇઝના લોટના લુવા કરી લેવાના। તો આ રીતે હાથમાં લુવો લેવાનો અને તેને સરસ મસળી લેવાનો, બસ આ રીતે। હવે મેંદાના લોટનું અટામણ માટે આપણે લુવો તૈયાર કરી લેવાનો। મેંદાનો કોરો લોટ લઈને આ રીતે વાડકી જેવો શેપ આપી દેવાનો। થોડો મોટો વાડકીનો શેપ આપીશું, જેથી બટાકાનું સ્ટફિંગ વાળો લુવો અંદર આવી જાય, બસ આ રીતનું। હવે તેમાં બટાકાનું સ્ટફિંગ એડ કરી લેવાનું અને પોટલી જેવો શેપ આપવાનો। તો આ રીતે લોટની ધાર ભેગા કરતા જવાનું અને પોટલી વાળી લેવાની, બસ આ રીતે તમે જોઈ શકો છો કે સારી રીતે આપણે પોટલી વાળી લેવાની છે। અને જે વધારાનો લોટ હોય ને તમે જોઈ શકો છો, તેને આપણે કાઢી લેવાનો છે।
તો સરસ પોટલી વળાઈ ગઈ છે. બસ આ રીતે એને લુવો કરી લેવાનો. હવે તેને કોરા લોટવાળું કરી લેવાનું અને હાથની મદદથી સહેજ પોળું કરતા જવાનું, જેથી સ્ટફિંગ બધી બાજુ એક સરખું આવી જાય. તો આ રીતે તમે જોઈ શકો છો કે અડધું પરોઠું તો મેં અહીંયા થઈ જ ગયું છે. બસ આ રીતે હાથની મદદથી આપણે જેટલું પોળું થાય ને તેટલું કરી જ લેવાનું. હવે હળવા હાથેથી જ વણવાનું, બહુ વધારે પ્રેસ કરીને નથી વણવાનું. જો બહુ વધારે પ્રેસ કરશું તો આપણું પરોઠું ભાગી જશે. હવે એક તવીમાં ગેસ ઉપર ગરમ થાય એટલે તેમાં ઘી એડ કરવાનું, ઘી અથવા તો તેલ, અને તેમાં આપણું આ પરોઠું મૂકી લેવાનું છે. જે પોટલીવાળી હતી તે ભાગ ઉપર રાખવાનો અને 1 મિનિટ જેવું થાય પછી પલટાવવાનું. સ્લો ટુ મીડિયમ આંચ રાખીને પરોઠું આપણે થવા દઈશું. હવે પાછળની સાઈડ તમે જોઈ શકો છો કે આ રીતના થોડીક બ્રાઉન જેવી થાય એટલે તેમાં ઘી કે તેલ અથવા તો બટર જે તમારે એડ કરવું હોય તે એડ કરી લેવાનું. તો અહીંયા ઘી 1 ચમચી જેવું એડ કરી લઉં છું અને પરોઠાને આપણે એકદમ ધીમેથી પલટાવી લઈશું, જેથી ભાંગી જાય નહીં. પલટાવીને ઉપર તમારે સહેજ પ્રેસ કરવાનું. તમે જોઈ શકો છો કે આ રીતે પ્રેસ કર્યું એટલે તરત જ આપણું પરોઠું ફૂલી જાય છે. તમે જોઈ શકો છો કે સરસ આપણું પરોઠું ફૂલી ગયું છે. તો આ રીતે તમે પણ પરોઠા જરૂરથી બનાવજો અને જેટલું ક્રિસ્પી જોઈએ તેટલું ક્રિસ્પી કરી લેવાનું અને તેને કાઢી લેવાનું છે. બસ તો રેડી છે આપણા આલુ પરોઠા. તેને દહીં સાથે અને લીલી ચટણી સાથે સર્વ કરી લઈશું. તો જોતાં જ ખાવાનું મન થઈ જાય છે ને. તો આ રીતે આલુ પરોઠા તમે પણ જરૂરથી બનાવજો. જો તમને મારો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને આવી જ નવી રેસિપી માટે મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો.